गुड मॉर्निंग विद्यार्थी मित्रों, तमे बड़ा मजा में हसो। तो आगर आपरे पाना नंबर 86 सुधी जोई गया छे, 87 सुधी जोई गया छे, तेमा 87 मां जे वाचित जे छे त्यांथी बाकी छे, बराबर ने? तो दरेक विद्यार्थी मित्रों कल्लोलनी चौपड़ी करे अने पाना नंबर 87 करो। आगरनुं बधुं जे करावियुं ते तमने याद छे के नहीं? घरे वाँचो छो ने दरेक विद्यार्थी मित्रों? तो चालो पाना नंबर 87 पर बातचीत करिए। पहलो सवाल, सोमा भाईना बन्ने बरतना नवा नाम पारो। जो अहींया गाड़ी कारियो अने गोड़ियो आप्यो छे, बराबर? तो आपणे बीजा बे नवा नाम पारवाना छे, तो तमे कया नाम पापी शकशो एने? तो आपणे एने अहींया लालियो अने ढोड़ियो। कया नाम आपीए? बे नाम आपीए, लालियो अने ढोड़ियो। चलो बीजो सवाल, गोड़ियो शोधवा माटे सोमाभाई क्यारे क्यारे तपास करी? तो गोड़ियो शोधवा माटे सोमाभाई जयरे बाजरी वावी त्यारे तेनी शोध करी, बाजरी उगी गई त्यारे तेनी शोध करी, बाजरीना डूंडा लणिया त्यारे तेनी शोध करी, बाजरीना डूंडामांथी दाणा काढ्या, चारणथी चाळ्यू, टगाड़ामां भर्या, कोथरामां भर्या त्यारे पण तेनी शोध करी, कोथरामांथी बाजरी बहार करी त्यारे पण तेनी शोध करी, रोटला बनाव्या तेनो लोट चाळ्यो त्यारे पण गोड़ियानी शोध करी, बराबर ने? तीजो सवाल, छेल्ले गोड़ियो क्यांथी मळ्यो? तो तमने बराने खबर छे ने छेल्ले गोड़ियो क्यांथी मळ्यो? तो के छेल्ले गोड़ियो रोटलानी कोपरीमां देखायो, ज्यारे रोटलानी कोपरी ऊंची करी त्यारे गोड़ियो रोटलामां देखायो। चौथो सवाल, गोड़ियो मळ्यो ते समये साचुं लागे छे के गप्पू? तो तमने बराने खबर छे के गोड़ियो रोटलानी कोपरीमांथी आपणने मळे ना मळे, एटले आ केवुं लागे छे? गप्पू। केवुं लागे छे? गप्पू, बराबर ने? पांचमो सवाल, गोड़ियो क्यांथी मळ्यो होत तो तमने साचुं लागे? जो गोड़ियो आपणने खेतरमांथी मळ्यो होय के गाममांथी मळ्यो होत के सीममांथी मळ्यो होत तो आपणने ए साचुं लागते, बराबर ने? चलो पाछळ, पाना नंबर 88, बराबर, तेमां पहेलो सवाल, पहेला कहो पछी लखो। पहेलो, वावणी पहेला शुं करवू पड़े? तो तमने बधाने खबर जे के वावणी पहेला ખેતર ખેડવું પડે। શું કરવું પડે? વાવણી પહેલાં ખેતર ખેડવું પડે। બીજો સવાલ, ખેડૂતે જાગીને શું જોયું? તો ખેડૂતે જાગીને જોયું તો બે બળદમાંથી એક બળદ ગાયબ થઈ ગયો હતો। ખેડૂતે જાગીને શું જોયું? તો એક બે બળદમાંથી એક બળદ ગાયબ થઈ ગયો હતો। ત્રીજો સવાલ, ગોળીઓ રોટલાને બદલે ક્યાંથી મળ્યો હોત પણ તમને તે ગપ્પું જ લાગ્યું હોત? ગોળીઓ રોટલાને બદલે બાજરીના કોથરામાંથી મળ્યો હોત તો પણ તે આપણને ગપ્પું જ લાગ્યું હોત। જો ગોળીઓ આપણને બાજરીના કોથરામાંથી મળ્યો હોત તો પણ તે આપણને ગપ્પું જ લાગતે, બરાબર ને? એના પછી, વાર્તામાં જે સૌથી પહેલાં થયું તે પહેલા નંબરે અને પછી થયું તે બીજા નંબરે, એમ પાંચેય વાક્યોને ગોઠવીને ફરીથી લખો। જો અહીંયા તમને છ વાક્યો આપ્યા છે, છએ છ વાક્ય એ બધા કેવા આપ્યા છે? ઉલટ સુલટ આપ્યા છે, તો આપણે તેને ક્રમમાં ગોઠવવાના છે। જો અહીંયા મેડમ પહેલાં વાંચી જાય છે, બાજરીના દાણા છૂટા પાડ્યા, સોમાભાઈએ અડધું ખેતર ખેડ્યું, ગોળીઓ રોટલામાં બેઠો હતો, બે બરડમાંથી ગોળીઓ ગાયબ, બાજરાનો રોટલો તૈયાર થયો, ખેતરમાં બાજરી વાવી, બરાબર? ચાલો હવે અહીંયા ગાડી બાજરીના દાણા સૌથી પહેલું કયું નંબર આવશે? તો સોમાભાઈએ અડધું ખેતર ખેડ્યું, આ જે છે આ જે વાક્ય છે તે કયા ક્રમે આવશે? પહેલા ક્રમે, સોમાભાઈએ અડધું ખેતર ખેડ્યું, એ તમારે ક્યાં લખવાનું છે? અહીંયા લખવાનું છે, પહેલા નંબર પર, બરાબર ને? ચાલો બીજું વાક્ય શું આવશે? તો બે બરડમાંથી ગોળીઓ ગાયબ, આ આવશે બીજો ક્રમ, બરાબર? ચાલો ત્રીજો ક્રમ કયો આવશે? તો ખેતરમાં બાજરી વાવી, આ જે છે તે કયો ક્રમ આવશે? ત્રીજો ક્રમ, ખેતરમાં બાજરી વાવી। ચાલો ચોથો ક્રમ કયો આવશે? તો બાજરીના દાણા છૂટા પાડ્યા, આ ચોથો નંબર આવશે, બરાબર? ચાલો પાંચમો, બાજરાનો રોટલો તૈયાર થયો, આ કયો ક્રમ આવશે? પાંચમો। ચાલો હવે છઠ્ઠો કયો આવશે? તો ગોળીઓ રોટલામાં બેઠો હતો, આ કયો ક્રમ? છઠ્ઠો, બરાબર? દરેકે અહીંયા ગાડી ક્રમમાં
ફરીથી લખવાના છે, જે પહેલો ક્રમ હોય તે પહેલો, બીજો હોય તે બીજો, ત્રીજો હોય તો ત્રીજો, આ રીતે 1-6 ક્રમ તમારે લખવાના છે. જો તમે દરેક જણે આ ચોપડીમાં ટીક કરી લીધું ને મેડમે લખ્યું તે, તો ચાલો હવે આગળ જોઈએ. આપણે ચાલો ગાઈએ ગીતરું, 1.5 ફૂટની ડાળી ને 4 ફૂટની ચોટલી. તો દરેક વિદ્યાર્થીઓએ આ ગીત તમારે ગાવું. ચાલો વાંચો. અલી, આ બસ કેટલી ધીમી ચાલે છે? કિશન, ક્યારે ઘરે પહોંચીશું આપણે? અલી, અરે બસ કરતાં તો આપણે ઝડપથી દોડતા હોઈશું. કિશન, તો પછી ચાલને, બસને ખિસ્સામાં મૂકી દોડતા દોડતા ઘેરે પહોંચી જઈએ. શું કહે છે કે બસને ખિસ્સામાં મૂકીને દોડતા દોડતા ઘરે પહોંચી જઈએ. અલી, પણ મારું ખિસ્સું તો ફાટેલું છે. કિશન, ઓ ટોટો તેમાંથી બસ નીચે પડી જશે. અલી, કેમ કામ કર? એક કામ કર, બસને તારા લંચ બોક્સમાં મૂકી દે. કિશન, હા હા હા. ચાલો હવે જોડો, ભીમકુમારના કામ. જો અહીંયા ગાડી તમને ચિત્ર આપ્યા છે અને ભીમકુમારના કામ આપ્યા છે, તો ભીમકુમાર બસ કરે છે. તમારી કયું ચિત્ર જોડાશે? તો ચોથા નંબરનું જે ચિત્ર છે તે જોડાશે. કયું ચિત્ર જોડાશે? ચોથા નંબરનું. ભીમ બસ કરે છે. ચાલો એના પછી છે, ભીમ કસરત કરે છે. તો કયા નંબરનું જોડકું જોડાશે? તો બીજા નંબર જોડે સૌથી છેલ્લું, જો કસરત કરે છે, બરાબર ને? ચાલો ત્રીજો નંબર છે, ભીમકુમાર કપરાથી ચાંદો સાફ કરે છે. તો સૌથી પહેલું જે ઉપર છે તે રીસર્ટે જોડકું જોડાશે, બરાબર ને? જો કપરાથી ચાંદો સાફ કરે છે. ચાલો એના પછી છે ચોથો નંબર, ભીમકુમાર બસ ચલાવે છે. જો ભીમકુમાર બસ ચલાવે છે. એના પછીનો પ્રશ્ન છેલ્લું છે કે ભીમકુમાર પારેલા હાથીને પાણી પીવડાવે છે. જો કેવી રીતે પાણી પીવડાવશે જોવો છો ને તમે, હસું આવ્યું ને બધાને આ ચિત્ર જોઈને. ચાલો હવે આગળ પાંચીકડા ગાઓ. હું તો ગયો તો અમદાવાદ ને ત્યાંથી લાવ્યો બૂટ, એ તો હતો કાળો કૂતરો ને થઈ ગયો મોટો ઊંટ. કે અમે બાલુડા પાંચીકડા ગાઈએ ને શેરડી ખજૂર ખાટા જઈએ, એ ચૂલા ઉપર ઉંડરદી કર કર મીઠું ખાય, પૂછડી જાલી પછાડીએ તો રૂપિયા ખન થાય. એ અમે બાલુડા પાંચીકડા ગાઈએ ને શેરડી ખજૂર ખાટા જઈએ, એ ચૂલામાં ઉગ્યો આંબો ને આંબે આવ્યા બોર, બોળા વિના ખાડા ત્યાં તો ખરખર હસ્યા છોડા. કે અમે બાલુડા પાંચીકડા ગાઈએ ને શેરડી ખજૂર ખાટા જઈએ. જો બધાને મજા પડી ને ગીતમાં. ચાલો હવે આગળ, અહીંયા ગાડી તમને સાચું હોય તેનું ગપ્પું બનાવો અને ગપ્પું હોય તેનું સાચું બનાવો, બરાબર? ચાલો સૌથી પહેલું, ઉડતા ઉડતા બગલો ઢાંકી ગયો તો પોતાની જ પાંખ પર સૂઈ ગયો. તો આ કેવું છે વાક્ય? ગપ્પું છે. હવે સાચું કેવું લખાશે? તો કે ઉડતા ઉડતા બગલો ઢાંકી ગયો તો પોતાના માળામાં જ જઈને સૂઈ ગયો. આ સાચું વાક્ય છે. ચાલો બીજું વાક્ય છે, કીડીના પગ નીચે હાથી દબાઈ ગયો. તો આ કેવું છે? ગપ્પું છે. કેવું છે? ગપ્પું, બરાબર ને? હવે સાચું શું લખાશે? તો કે હાથીના પગ નીચે કીડી દબાઈ ગઈ. તો આ કયું વાક્ય બનશે? સાચું. શું લખવાનું છે? કે હાથીના પગ નીચે કીડી દબાઈ ગઈ. ત્રીજો નંબર, આકાશમાંથી દૂધપાકનો વરસાદ વરસ્યો. શું આવશે? આકાશમાંથી દૂધપાકનો વરસાદ વરસ્યો. તો આ કેવું છે? ગપ્પું, બરાબર ને? તો સાચું શું આવશે? તો કે આકાશમાંથી પાણીનો વરસાદ વરસ્યો. શું આવશે? આકાશમાંથી પાણીનો વરસાદ વરસ્યો. ચાલો ચોથો નંબર, પંખીઓ આકાશમાં ઉડે છે. તો આ કેવું છે? સાચું છે. આ વાક્ય કેવું છે? સાચું છે. હવે આપણે ગપ્પું બનાવવાનું છે. તો ગપ્પુમાં શું બનાવશું? તો કે પ્રાણીઓ આકાશમાં ઉડે છે. શું બનશે ગપ્પું? પ્રાણીઓ આકાશમાં ઉડે છે, બરાબર ને? ચાલો પાંચમો નંબર, ખિસકોલીઓએ મારું બિસ્કિટ લીધું. શું આવશે? ખિસકોલીઓએ મારું બિસ્કિટ લીધું. તો ખિસકોલીઓ કંઈ આપણું બિસ્કિટ લઈ જાય ના, તો ગપ્પું છે આ. આ શું છે? ગપ્પું છે, બરાબર ને?
હવે તો સાચું શું લખાશે? કે મારા મિત્રએ મારું બિસ્કિટ લીધું, અથવા મારી બહેને મારું બિસ્કિટ લીધું. બરાબર ને? આ વાક્ય સાચું આવશે. છઠ્ઠો નંબર છે, મેં આજે સવારે દૂધ સાથે અંડાળું ખાધું. તો આ વાક્ય પણ કેવું છે? ગપ્પું છે. કેવું વાક્ય છે? આ ગપ્પું છે. સાચું શું આવશે? કે મેં આજે સવારે દૂધ સાથે બિસ્કિટ ખાધું અથવા નાસ્તો કર્યો. શું આવશે સાચું? કે મેં આજે સવારે દૂધ સાથે બિસ્કિટ ખાધું. ચાલો સાતમો નંબર છે, મેં આંબા પરથી ચોકલેટ તોડીને ખાધી. તો આ પણ કેવું છે? ગપ્પું છે. તો સાચું વાક્ય શું આવશે? કે મેં આંબા પરથી કેરી તોડીને ખાધી. શું આવશે સાચું વાક્ય? મેં આંબા પરથી કેરી તોડીને ખાધી. ચાલો આઠમો નંબર, ઉંદરભાઈએ બિલાડીને લાફો માર્યો. સાચી વાત છે? ના, તો ગપ્પું છે. આ શું છે? ગપ્પું છે. તો સાચું શું આવશે? બિલાડી ઉંદરભાઈને ખાઈ ગઈ. શું આવશે? બિલાડી ઉંદરભાઈને ખાઈ ગઈ. નવમું વાક્ય, મને મચ્છર કરડે છે. આ સાચું વાક્ય છે. મને મચ્છર કરડે છે. હવે આપણે ગપ્પું મારવાનું છે, તો હું મચ્છરને કરડું છું. શું આવશે ગપ્પું? હું મચ્છરને કરડું છું. બરાબર ને? આ ગપ્પું, એટલે જે સાચું વાક્ય છે ત્યાં સાચું લખવું, અને જ્યાં ગપ્પું મારવાનું છે ત્યાં ગપ્પું. જો ગપ્પું મારેલું હોય તો તમારે ફરીથી તે વાક્ય સુધારીને લખવાનું છે. મેડમ જે પ્રમાણે બોલ્યા છે તે પ્રમાણે તમારે તમારા ભાઈ બહેન કે તમારા મમ્મી પપ્પાને સાથે રાખીને આ વાક્ય તમારે સરસ રીતે લખવાના છે. બરાબર? હવે આગળનું જે સ્વાધ્યાય છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.